મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. અહીં જેતલસર યુવતીની સગીરાની હત્યાના મામલામાં એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી છે. રાજકોટ જેતલસર સગીરાની હત્યાનો મામલો કે જ્યાં હાલ આ સમગ્ર મામલે એસઆઈટીની રચના કરવામાં આવી છે અને હવે એસઆઈટીની ટીમ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ કરાશે, જેમાં એસપી બલરામ મીણા દ્વારા એસઆઈટીની રચના કરવામાં આવી છે. તપાસમાં એલસીબી પીઆઈ અજય પણ જોડાશે. આવતીકાલે આરોપીના 5 દિવસના રિમાન્ડ પૂર્ણ થાય છે ત્યારે એસઆઈટીની રચના આજરોજ કરવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે હવે આ સમગ્ર મામલે, આ સમગ્ર હત્યાકાંડમાં હવે એસઆઈટીની જે ટીમ નિમાશે તે ટીમ કરશે ચકાસણી અને તપાસનો દોર આગળ વધારશે. ત્યારે એસઆઈટીની ટીમમાં એએસપી જેતપુરનો પણ સમાવેશ કરાયો છે. આજ મામલે મયુર સોની જોડાઈ રહ્યા છે ફોન લાઇનથી. જી મયુર, એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી રહી છે, શું કહેશો? બિલકુલ, જેતલસર મામલે સરકાર દ્વારા આ અંગેની સૂચના છે તે જિલ્લા પોલીસ વડાને આપવામાં આવી હતી, કારણ કે આખો મામલો છે તે સમગ્ર ગુજરાતની અંદર ચર્ચાસ્પદ બન્યો હતો. પ્રદેશ બીજેપી પ્રમુખ દ્વારા પણ વાયદો કરવામાં આવ્યો હતો કે તાત્કાલિક અસરથી આ કેસની અંદર સજા થાય અને સજા આકરામાં આકરી થાય, દાખલા રૂપ થાય અને આ આખો મામલો ઝડપથી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલે તેના માટે આ એસઆઈટીની રચના કરવામાં આવી છે. એસઆઈટીની જે કમાન છે તે એલસીબીના પીઆઈ અજયસિંહ ગોહિલને સોંપવામાં આવી છે. સૌથી મહત્વની વાત એ છે કે આખે આખા મામલાની અંદર એસઆઈટીની ટીમની અંદર એએસપી જેતપુરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આવતીકાલે આરોપીના 5 દિવસના રિમાન્ડ પૂર્ણ થાય છે, તેને કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે, વધુ રિમાન્ડની માગણી પણ કરવામાં આવશે. આ સાથે સાથે આરોપીને મદદગારીમાં અન્ય કોણ લોકો હતા તેની પણ તપાસ અત્યારે ચલાવવામાં આવી રહી છે. એટલે આખા મામલાને વધુ ઝડપથી ફાસ્ટ ટ્રેક કોર્ટ તરફ લઈ જવામાં આવે, ચાર્જશીટ તૈયાર કરી દેવામાં આવે તેના માટે આખી આખી કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી આભાર મયુર સમગ્ર માહિતી આપવા બદલ. તો હવે સગીરાને ન્યાય અપાવશે એસઆઈટીની ટીમ.